કરીએ બનાસકાંઠાની. બનાસકાંઠામાં કેસ પોઝિટિવ આવતા, બે કેસ પોઝિટિવ આવતા તંત્ર હરકતમાં આવ્યું છે. તંત્ર એલર્ટ મૂડમાં જોવા મળી રહ્યું છે. લોકડાઉન પાર્ટ ટુ નો આજે પહેલો દિવસ છે ત્યારે કડક અમલવારી તંત્ર તરફથી કરવામાં આવી રહી છે. કોરોનાના બે કેસ પોઝિટિવ મળી આવ્યા. અંદાજે 60 થી વધુ લોકોના સેમ્પલ પણ લેવામાં આવ્યા છે. અમારા સંવાદદાતા નિર્મલ જોશી જોડાઈ ગયા છે. નિર્મલ, બનાસકાંઠામાં બે કેસ પોઝિટિવ આવતા તંત્ર હરકતમાં. જે ચોક્કસથી જણાવીશ કે જે રીતે ગઈકાલે નરેન્દ્ર મોદી દ્વારા જે 3 મે સુધીનો લોકડાઉનનો બીજો ફેઝ શરૂ થઈ ગયો છે, ત્યારે બનાસકાંઠાની જો વાત કરવામાં આવે તો બનાસકાંઠામાં 20મા દિવસે 2 પોઝિટિવ કેસો નોંધાયા હતા અને ત્યારબાદ તંત્ર એલર્ટ મોડ પર હતું અને 60 જેટલા લોકોના સેમ્પલ લેવામાં આવ્યા છે અને તમામે તમામ સેમ્પલ હાલમાં લેબોરેટરી ખાતે મૂકી દેવામાં છે. આજે તેનો નેગેટિવ પોઝિટિવ રિપોર્ટ આવવાનો છે. તેને લઈને તંત્ર એલર્ટ મોડ પર છે અને જે જગ્યાએ બંને કેસો જે પોઝિટિવ છે તેને લઈને જે 8 કિલોમીટરનો એરિયા છે તેને હાલમાં સંપૂર્ણ રીતે બફર ઝોન જાહેર કરવામાં આવ્યો છે અને ગઈકાલે જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડી અને કરિયાણું હોય, શાકભાજી હોય તેને માત્ર 12 વાગ્યા સુધી જ વેચાણ કરવા માટેની પરમિશન આપેલી છે, જ્યારે દૂધ હોય તેને 9:30 વાગ્યા સુધીનો ટાઈમ પણ આપી દેવામાં આવ્યો છે. હાલ તંત્ર એલર્ટ મોડ પર છે અને પોલીસ તંત્ર પણ હાલમાં એલર્ટ મોડ પર છે અને કોઈ પણ વાહન અને લોકો બિનજરૂરી બહાર ન ફરે તેની પૂરતી તકેદારી હાલમાં પોલીસ તંત્ર અને વહીવટી તંત્ર દ્વારા રાખવામાં આવી છે. જી બિલકુલ, ધન્યવાદ નિર્મલ જાણકારી માટે. તો કોરોનાના 2 રિપોર્ટ પોઝિટિવ આવ્યા, જે બાદથી તંત્ર તરફથી કડક અમલવારી કરવા માટે ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે.